બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ ગુજરાત બોર્ડર ચેકપોસ્ટ પરથી પોલીસ ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી ગુજરાતમાં પ્રવેશ કરી રહેલ વિદેશી દારૂ અમીરગઢ પોલીસ ઝડપી પાડતી હોય છે। ત્યારે પ્રતિબંધિત ગુજરાત રાજ્યમાં દારૂની ઘૂસણખોરી થતી અટકાવવાના પ્રયત્નોમાં છેલ્લા 6 મહિનામાં અમીરગઢ પોલીસે પકડી પાડેલ પરપ્રાંતીય લોકો પાસેથી કરોડો રૂપિયાનો વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવી અમીરગઢ પોલીસ દ્વારા નાશ કરવામાં આવ્યો હતો। सब डिविजनल મેજિસ્ટ્રેટ દાતા તથા નાયબ પોલીસ અધિક્ષક ડીસા વિભાગ તથા સુપ્રિન્ટેન્ડન્ટ નશાબંધી અને આબકારી બનાસકાંઠા તેમજ અમીરગઢ પીઆઈ એસકે પરમાર અને પોલીસ સ્ટાફની હાજરીના નામદાર અમીરગઢ કોર્ટના હુકમ આધારે પરપ્રાંતીય વિદેશી દારૂના કુલ 72 ગુનાઓમાં દારૂના મુદ્દામાલનો નાશ કરવા માટે હુકમ કરવામાં આવેલ હોવાથી સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ દાતાઓની હાજરીમાં વિદેશી દારૂ તેમજ બિયરની નાની મોટી 69,472 બોટલો ઉપર બુલડોઝર ફેરવી 1 કરોડ 63 લાખ રૂપિયાના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો।